શિયાળ હતો. એક બે પાક્કા ભાઈઓ હતા. એક દાડો શિયાળ હતો બરોબરની ભૂખ લાગેલી હતી. શિયાળે કહ્યું, ઓ ઉલવાય ચાલો આપણે શેરડી ખાવા જઈએ છીએ. એ ઉલટે કહ્યું, સારું કે ચાલો આપણે શેરડી ખાવા જઈએ. પણ એ તો ચાલતા ચાલતા એક નદી વહેતી હતી અને પેલા કાંઠે શેરડીનો મસ્ત ખેતર હતું અને પાક્કી શેરડી હતી. અને પછી શિયાળ તો ઉતરેલો તો તણાઈ જાય. એ શિયાળે કહ્યું, હું ઉલવાય હું આ પાણીમાં ઉતરીશ તો હું તો તણાઈ જઈશ કે. પેલા ઊંટે કહ્યું, તું ચિંતા ના કરીશ કે મારી પીઠ પાછળ બેસી જા કે. પછી પેલો શિયાળની પીઠ પાછળ આવી ગયો અને ધીરે ચાલતા એ નદીએ પાર કરી. એક વાડ દેખાય. એ વાડથી જોયું ખેતરનો માલિક તો એક પણ નહીં ગયો હતો ખરો, પણ કરીને ગમો સુઈ ગયો હતો. કરાટે લઈ ગયો એકદમ. ને પછી એ તો ધીમે ઘરના ચાલતા થઈ ગયા. પછી એના શિયાળો બરોબરની શેરડી કાઢી તેનું બેઠો. એનો શિયાળ ભરાઈ ગયું. પેલો ઊંટું બોલ્યું નતું. શિયાળે કહ્યું, ઓ ઉલવાય મને તો આવું ગાવાનું મન થાય છે. મારું પેટ આવતી વારથી ખવાશે નહીં ગયા. મને તો ગાવું જ પડશે કે. ઊંટે કહ્યું કે મારું ભરવું નથી હતું કે તું અત્યારે ના ગઈ મારું ઊંટ ખાઈ રહ્યો પછી તું ગાજે. શિયાળો કોઈનો ના મારે મોટા અવાજથી ગાવા લાગ્યો. પછી ખેતરના માર્ગે જોયું ઊંટ કે સીધે ખાઈએ ગયા. એનો ડંકો લીધો અને આવ્યો. પેલા ઊંટોડાનો પાણી હોય તો બહુ પાણી ભેગા ભાગી નાખે. પછી ઊંટો રગડાતું હતું. કહ્યું તું કે તું ના ગઈશ કે તમારા ડેકા ભોગાઈ નાખે તો જઈ ગયા. અને પછી કે સારું કે ચાલો કે આપણે પેલી પાર જઈએ. આ તમારી પીઠ પાછળ મેં બેસાડી લો કે. પેલા ઊંટે મનમાં સોચ્યું એની જોડે મારી જોડે એવું કર્યું હું પણ એની જોડે એવું કરીશ કે. પછી એ તો પેલો શિયાળો એની પીઠ પાસે બેસી ગયું. તો નદીમાં ગયા અને વચ્ચે એમને કહ્યું, બહુ પાણી કહ્યું ઊંટે મને તો બોર આગળ ચડીને મારો બોર ખાલી છે એટલે હારો ડૂબ પડશે. શિયાળે કહ્યું, મારું શું થાય ગયા. પેલું ઊંટ ઉપર બોલવું ના માર આપણે બહુ મોડું કર્યું. અને પછી પેલો ઊંટ આવી ગયું. આ વાત પરથી એક જ શીખ પડે છે આપણે એ આપણી જોડે